यथा विनिमय यत्र सर्वोषा धाम स्वेन सदा सत्यं परं धीमहि। तो प्रह्लाद नु रक्षण करवा माटे भगवान है नृसिंह रूप में प्रकट थयेला छे। नृसिंह रूप भगवान हिरण्यकशिपुने पकड़ने पोताना बन्ने घूंटण पर दबाव्यो, नखथी एनु पेट छीरी नाख्यो अने मारी नाख्यो। तो ए समय संपूर्ण पृथ्वी अने स्वर्ग कांपी उठा। बधा देवताओ, गंधर्वो, यक्षो आ बधा त्यां उपस्थित थया। अने भगवान नृसिंह तो एवा कोपायमान हता के कोई हिम्मत चाली नजीक जवानी आ बधाए एक एक श्लोक थी भगवान की स्तुति करी। अत्यारे ए स्तुति चाली रही छे, पूर्ण रूप थी प्रह्लाद जी भगवान की स्तुति करशे। अने पछी प्रह्लाद नु धैर्य जोईने ने भगवान अंतर्धान थई गया। ए वात आवशे आगळ। तो 488 पाना पर ब्रह्मा जी कहे नतोस्मिन्ताय दुरंत शक्ते विचित्र वीर्याय पवित्र कर्मणे। नतोस्मि एटले अनंतम जोईए, नमोस्त्वनंताय नमा होय तो चतुर्थ विभक्ति जोईए, नतः द्वितीय विभक्ति जोईए एटले खरेखर तो अनंतम दुरंत शक्ति वगैरह जोईए, पण बधी ज चौथी विभक्ति छे एटले अर्थ करवामां आव्यो तादर्थे चतुर्थी। अभिजातनी चतुर्थी हो तो जीव रीते सच्चिदानंद रूपाय विश्वोत्पत्त्यादि हेतवे तापत्र विनाशाय श्रीकृष्णाय वयम नुमः। नुमः तो बीजी भक्ति आवे, तो चौथी भक्ति से प्रसाद सिद्ध है अनंदम त्वाम प्रसाद सिद्ध है नतोस्मि वगैरह। तो हे अनंत, हे देश काल वस्तु परिच्छेद सर्व मर्यादा शून्य दुरंत शक्त, तो भगवान तो एनी समक्ष उभेला छे, छता देश कादी परिचय परिचय मुक्त केम दुरंत शक्त, तो अचिंत्य शक्ति भगवान ने छे, ये द्वारा भगवान गमे ते करी सके। विचित्र वीर्याय अने भगवान नु कारण के भगवान वीर्य का प्रभाव पण अत्यंत विलक्षण छे, आश्चर्यजनक है। पवित्र कर्मणे विश्वस्य सर्ग स्थित संयमान गुण ही स्वलीलया संदधते। भगवान नो जे वीर्य कहो ये केवू छे, तो गुण ही सत्व रजस तमस त्रण गुण आश्रय ने स्वलीलया मात्र लीला में मा जगत नी उत्पत्ति स्थिति अने लय करे छे। टूंक में आ बधुं करवा भगवान ने लीला थी वधारे कई नहीं, ए बधुं करवामां भगवान ने कोई श्रम नहीं। तो प्रश्न थयो कि भगवान तो पूर्ण काम छे, अंते थी एमने लीला करवानी पण शुं जरूर है? तो कहे पवित्र कर्मणे, तो पवित्र पवित्राणि अविद्यादि दोष निवर्तकानि कर्माणि। भगवान अवतार लेने कि जगत नु सर्जन करूँ, पालन करूँ, लय करने पर प्रयोजन शू छे? पवित्र कर्मणे बधा जीवों ने पवित्र करवा, अविद्या काम कर्म आ दोष बधा छे, ए दोष से एमने मुक्त करवा माटे भगवान आ प्रकार लीला करता हुए छे। एटले अवतार ने लीला करतो खरो, पर परमात्मा रूपे जगत ने व्यक्त थाय छे, सर्जन पालन लय करे छे, आ सर्व भगवान ई लीला छे, पण पवित्र कर्म छे, पावनकारी छे, सर्वने पावन करवा माटे आ कर्म छे। तो भाई भगवान जगत नु नित्य कारण बने, उपादान कारण बने, सर्जन करे, सृष्टि पण बने, तो विकार ना आवे, गणीने अव्यय आत्मने आ बधुं करवा छे। सर्व भगवान कहे निर्विकार छे, अर्थात पोताना स्वरूप थी जरा पण च्युत थता नथी।
फिर रुद्रावे बोलिया कूप कालो युगांतस्ते, हे भगवान जरे पण आपे कूप थी कशु कर्म करवानु होय तो हमेशा मने निमित्त बनाने करता हो छो। जेवी रीते सृष्टि नो अंत लावानो होय तो भगवान जाने के क्रोप करे तो भगवान रुद्र ने प्रेरणा आपे ई द्वारा कूप नु बधु कार्य करावे। तो भगवान आपे मारी पास केम ना करावे, आपे आ केम कोप कर्यो छे? तो के अरे रे असुर ने मारवा वाले कोप कर्यो छे? तो के आ तो एम अल्प कह, असुर तो आपकी सामे शु विषाद में तुच्छ छे, एक एक आपना कोप नो योग्य नथी, ना ना मारा भक्तो नु रक्षण करवानो मैं कोप कर्यो छे। चलो तो कह छे के भाई असुरो हम हता है, चलो हवे तो असुर हणाई गयो छे माटे हवे तो आप कोप ने क्षमा लो। तत्सुतम अपसुतम भक्तम पाही, हे भक्त वत्सल भक्त पर कृपा करना रा, अपना जे अपना जे भक्त जे प्रहलाद बस एनु आप रक्षण करो। तो इंद्र बची गए, प्रत्यानीता परम भवता त्रायता न स्वभागा दैत्याक्रांतम अशन मंदाक्रांत संदर्श दैत्याक्रांतम हृदय कमलम त्वद्गृहम प्रत्यबोधि। कहे भवता त्रायता, भगवान जे आप सर्व रक्षण कर रहा छो एमना वड़े न स्वभागा प्रत्यानीता, आपे तो हवे पोतानो यज्ञ नो भाग छे एने पाछो मेळव्यो। टूंकमां आ दैत्य छे बधा देवताओना यज्ञ नो भाग खाई जतो हतो, देवताओं के महत्व न हतुं, एने कारणे देवताओना अंतरात्मा रहेलो परमात्मा ने कशुं नाम रहे कहेवाय। तो भगवान आ रीते दैत्य नो नाश करीने बधा देवताओने पोतपोताना स्थाने स्थापित कर्या, हवे पोतपोताना भाग मेळवता थया अने आप एमनो अंतरात्मा होने कारणे आपने भाग मतो थयो। दैत्याक्रांतम हृदय कमलम त्वद्गृहम प्रत्यबोधि, भगवान मारु हृदय कमल जैसे त्वद्गृहम आपनु घर छे, टूंकमां मारु हृदय कमल आपनु घर छे, आपनु स्थान छे, कारण के सतत एमां हूँ आपनु स्मरण करू छू। तो केवी रीते इंद्र हृदय कमल भगवान नु स्थान कई रीते छे? इंद्र सतत भगवान नु स्मरण करे, कहे छे कि आपनु स्थान छे अने पचावी पाड्यु तो आ दैत्य एवो महान भय उत्पन्न कर्यो कि भगवान आपने बदले एनुं जो स्मरण करावा लाग्यो, अने आ रीते आ दैत्य मारु हृदय कमल जे आपनुं घर छे एने पचावी पाड्यु तो प्रत्यबोधि। हवे आ दैत्य नाश थयो वळी पाछा आप एमां विराजमान थई गया, તેમાં હૃદય કમળ જે છે એ ખીલી ઉઠ્યું છે। પણ જો ઇન્દ્ર આ દૈત્ય નાશ કરવામાં તારું હૃદય કમળ ખીલ્યું હશે પણ તને ત્રણ લોકનું રાજ્ય પાછું મળે તો ખરું ને, એની કઈ વિષાદ નથી। કાલગ્રસ્તમ કેદિદમ અહો નાથ શુશ્રુતાંતે, અહો કાલગ્રસ્તમ ઇદમ કિયત, આ ત્રણ લોકો રાજ્ય છે જે કાલગ્રસ્ત છે એની શું વિષાદ। शुश्रूषतांते मुक्ति तेषां नहि बहुमता, हे नारसिंह नरनसिंह बंधनो जमा अवयव सेवा भगवान नारसिंह, ते शुश्रूषतां जे आपनी सेवा करनारा छे आपना चरण कमलना भक्तो छे एमने माटे तेषां मुक्ति नहि बहुमता, एमने माटे मुक्ति पण बहु महत्व धरावनारी नथी। अपरे ही केम જયારે મુક્તિ બહુ હતો ના તો બીજા બધા લાભ આ ત્રણ લોકો રાજ્ય વગેરેનો હિસાબ શું છે? ઇન્દ્રે સરસ્તુતિ કરી, હવે 419 પાના પર આગળ વધીએ। ઋષિઓ આવે છે આગળ ને કહે છે, ઋષયસ્તુ પુનઃ તપઃ પ્રવર્તનેન અસ્માકં મહાન અનુગ્રહ કૃતઃ ઇતિ સ્તુવંતિ। ऋषि होने कह सके भगवान आ दैत्य नो वध करवाथी आपे अमारा पर महान उपकार कर्यो छे, हवे अमे वळी पाछा अमारी तपश्चर्यामां प्रवर्तमान थई जईशुं। दरेकनुं मुख्य मुख्य कार्य होय छे, इंद्रनुं कार्य छे
त्रण लोक नु रक्षण करव, ऋषियों नु कार्य छे सतत तपस्या करवी, दुष्ट बधा ना मार्ग अवरोध नाखी देना, कोई ने कशु करवा देता ना। भगवान आ दैत्य नो दैत्य हणावा पाशा वही अमरी तपश्चर्या में वही पाशा निष्ठ बनी सकीशु, ये भगवान की स्तुति करे छे। तो 43 श्लोक में कहे त्वं नस्तपः परम मात्र यदात्म तेजः, ये नेदमादि पुरुषात्मगतं ससर्ज, तद्विप्रलुप्त ममुनाद्य शरण्य पाल, रक्षा गृहीत वपुषा पुनरन्वमं स्थाः। तद विप्र लुप्त ममुना जे दूषण ने बदले मुंह जोईए, अमुना अधूरा पण थाय पण अमुना अनावड़े। त्वं नः तपः परमं परमं आत्थ यत् आत्मतेजः, येन इदं आदिपुरुषं आत्मगतं ससर्ज, तद् विप्रलुप्तं अमुना अद्य शरण्यपाल, रक्षा गृहीत वपुषा पुनः अन्वमं स्थाः। आ प्रकारे संधि है। तो जो हम भगवान संबोधन क्या कहें, ये नेद माहे पुरुषात्म गतम ससज, हम आदि पुरुष भगवान संबोधन छे, हे आदि पुरुष भगवान कहवा छे आदि पुरुष छे, टूक में जय कशु न हतु त्यार में भगवान छे, अने मां सर्वनु सर्जन करनारा छे, स्वयं कहवा छे असृष्ट छे। पूर्वम तपस् प्रवर्तने हेतु सूचित है, आप आदि पुरुषों का कारण हे भगवान, आप हमने पहला पण तपश्चर्या करवानो आदेश आपेलो, आर्दे ऋषियों ने तपश्चर्या में प्रवर्तमान करना आप हेता, कारण के आप आदि पुरुष छो। त्वं नः तपः परमं आत्थ, भगवान आप शू करलु, तो के न अस्माकं ऋषिणां यत् परमं सर्वसाधनोत्कृष्टं ध्यान लक्ष्यं तपः आत्थ उपदिष्टवान्। भगवान आप जन ऋषियों ने तपस्या करवानो उपदेश आपेलो, हे ऋषियों तमे तपस्या करो। ये तपस्या शू छे, तो यत् परमं तपः, तपस्के उजे सर्व साधनोत्कृष्टम, बदा साधनों में सर्वदी उत्कृष्ट कह उजे तपस्या, ऋषियों कहे छे। तो परम परम केव छे, बदा साधनों में उत्कृष्ट ये तपस्या छे, केव अनेक प्रकार ना तप होय छे, और ऋषि केव तप करे ध्यान लक्षण तप है, भगवान ध्यान लक्षण छे, ये प्रकार की तपस्या छे, ये बदा साधनों में उत्कृष्ट छे। आत्थ आपे कयो उपदिष्टवान, आपे आ तपस्या करवानो हमने उपदेश आप्यो। तेणे शुं थयुं, तद् विप्रलुप्तम अमुना, हा ए तपस्या पण केवी छे, भगवान तपस्ये ए परम छे, केम, तो के आत्म यत् आत्मतेजः, ये आत्मतेजः तपस्या के उचे, जे जेनु तुष्यो ध्यान करे छे, ये तपस्या के वजह आत्म तेज है। तो भगवान पोतानु तेज छे, भगवान पोताना प्रभाव रूप तपस्या छे, जेनु ध्यान ऋषियों करे छे।
तत् सवितुर्वरेण्यम भर्गो देवस्य धीमहि। तत् सवितुः देवस्य वरेण्यम भर्गः वयम् धीमहि। आ भगवान सविता देव छे अत्यंत पूजनीय जे तेज छे उनमें ध्यान करिए छे। इतने जे भगवान तेज हो छे पर अत्यंत सर्वोत्कृष्ट तप मानु साधे ध्यान लक्षण तप। तो भगवान आपनो आज तेज छे प्रभाव छे एना पर ध्यान करनो आप हमने उपदेश करलो जे सर्वोत्कृष्ट तपश्चर्या छे। तो भगवान तपस केवु छे कहे छे ये ने दमादि पुरुषात्मगतम ससर्ज ये आत्मगतम इदम ये न ससर्ज। भगवान अपनो तपश्चर्या अपनो प्रभाव केवो छे जेना वडे आत्मगतम आत्मनि लीनम। भगवान जारे जगत में सर्जन कर जारे ये क्या बाहर से लावाने जरूर नहीं ये सर्जन इस जगत सर्जन के वजह પોતાનો લીન થયેલું છે એને જ પ્રગટ કરવાનું છે। એટલે પ્રશ્ન એ કે ભાઈ ક્યાંથી ઉપાદાન લાવ્યા એવું તો પ્રશ્ન જ નથી ને। આ જગત તો ખરેખર અવ્યક્ત અવસ્થામાં વિદ્યમાન જ છે। જગત તો આ નામ રૂપાત્મક જગત અવ્યક્ત અવસ્થામાં વિદ્યમાન જ છે। ભગવાન માત્ર વ્યક્ત કરવાની જરૂર છે। પણ ભગવાને જગતને પોતાનામાં જ લીન કરેલું છે પ્રલયકાળમાં। પ્રલયકાળમાં ભગવાન જ રહી ગયો ને તો સૃષ્ટિકાળની અંદર તો ભગવાન પણ છે અને જગત પણ છે। માનો અત્યારે આમ જાણે બે હોય એવી વાત કરીએ તો, અને પ્રલયકાળમાં જગત નથી અને ભગવાન છે। મારે એમ કહેવાય કે ભગવાને જગતને પોતાનામાં લીન કરી દીધું। જેવી રીતે સ્વપ્નનો અનુભવ થતો ત્યારે સ્વપ્નનું જગત છે અને આપણે પણ છીએ। જાગી જાય ત્યારે એ સ્વપ્ન જગત આપણામાં લીન થઈ જાય। જ્યાંથી ઉત્પન્ન થયું હતું ત્યાં વળી પાછું લીન થઈ જાય। તેવી રીતે આ ભગવાન પણ જગતને પોતાનામાંથી ઉત્પન્ન કરે, એનું પાલન કરે, વળી પોતાનામાં લય કરે। એટલે તું જ્ઞાનમયો વિજ્ઞાનમયો સી સર્વમેત જગત ત્વત્તો જાયતે ત્વત્તઃ તિષ્ઠતિ ત્વયી લયમેષ્યતિ ત્વયી પ્રત્યયતિ। હે ભગવાન આ સમગ્ર આત્મા ત્વત્તઃ આપનામાંથી જન્મે છે, આપનામાં સ્થિત છે, આપનામાં લીન થાય છે, આપ સાથે એક થઈ જાય છે। એટલે એવું કહેવામાં આવે કે પ્રલય સમયે આ સમગ્ર જગત ભગવાન જગતનો જાણે કોળિયો ના કરી જતા હોય, અંતેથી ભગવાનના જઠરની અંદર આ ત્રણેય લોક રહેલા છે। પ્રલયમાં ભગવાનના જઠરમાં રહેલા છે અને સર્જન થાય ત્યારે વળી પાછા એટલે જઠરમાં છે, એટલે ત્યાંથી વળી પછી એક કમળ પ્રગટ થાય, એમાંથી પાછી ઉત્પત્તિ થાય। એવું જે ભગવાન આપનું તેજ છે, આપનો વીર્ય છે, આપનો પ્રભાવ છે, એનું ધ્યાન કરવા રૂપી જે તપશ્ચર્યા છે એ કરવાનો આપે એમને પૂર્વમાં આદેશ આપેલો છે। તપનું શું થયું? તદ વિપરૂતમ અમુના, તદ અમુના, અમુના એટલે કઈ વિભક્તિ? દિવ્ય વિભક્તિ છે, અદશ શબ્દ છે અમુના। આના વડે આ દૈત્ય વડે અમુના દૈત્યેન વિપ્રલુપ્તમ પ્રલોપિતમ આ હિરણ્યકશિપુ તો આમ હદ કરી નાખી, કાળો કેર વર્તાવી દીધો। એને એવું મહાન તપશ્ચર્યા કરી કે આ બધા લોકોનું તપ ઝાંખું પડી ગયું, બધાનું તપ જ એને લઈ લીધું, બધા પાસેથી બધું એને લઈ લીધું। ઋષિઓ પાસેથી જો ઇન્દ્ર પાસેથી રાજ્ય છીનવી લીધું ત્રણેય લોકનો, પ્રજાપતિ બ્રહ્મા બ્રહ્મા પાસેથી પણ બધું એમનું સર્જન કરવાનું લઈ લીધું, ઇન્દ્ર પાસેથી ત્રણ લોકનો રાજ્ય લઈ લીધું, ઋષિઓ પાસેથી તપસ્યા જે દરેકનું જે વિશેષતા એ જ લઈ લીધી એણે। એ વિપ્રલુપ્તમ એ આ તપશ્ચર્યા છે એ વાસ્તવમાં લુપ્ત થઈ ગઈ હતી। ટૂંકમાં આ દૈત્ય અમારા સર્વ તપને પોતાનામાં લુપ્ત કરી દીધું, અમે તપ વગરના થઈ ગયા, આ ઋષિઓને તપ વગરના કરી દેતા,
देवताओं ने ना हविष के भाग वगैरह न कर देता, तो दरेकनी शक्ति आवे से ने इते दे विशेष वस्तुओं से आवे। ऋषियों की शक्ति समाज है तपस्या में तो शक्तिहीन है ऋषियों, देवताओं की शक्ति क्या से आवे छे हविर भाग में आवे, ये ले लो ये बिचारा निर्बल बनी जाए। आ बदा लोगों ने हमने आ हिरण्यकशिप है बदा लोगों ने वीर्यहीन बना दीदा, तेजसी रहित बना दीदा। तो हे शरण्यपाल, शरण्य को ने कहे आश्रय पद है जे शरणार्ह शरण योग्य से ने शरण्य कहवाये, पालन पालन करना आप कौन जो शरण्यपाल है, शरण्य नु पालन करना नहीं है, शरण्य पण छे ने पाल पण छे एवुं छे। भगवान शरण्य केम छे, शरण लेवाने योग्य छे, केम आश्रय प्रद है, भगवान सर ने आश्रय प्रदान करना छे, केम कारण के पाल है, सर नु पालन करना छे। अद्य भगवान आज आप शू करू, आ प्रहलाद जे आपने शरणागत थयो तो एनु पालन करवा माटे अद्य रक्षा गृहित वपुषा, तो पोताना आ भक्तनी तो बराबर छे, बधाने रक्षा गृहित वपुषा रक्षण करवा माटे जेमणे आ वपुष अर्थात आ स्वरूप धारण कर्यु। અને અન્વમં સ્થાહા, આપે વળી પાછું જ્ઞાપી દેવા નથી, વળી પાછું એમને અનુજ્ઞા આપી કે ચલો હવે વળી પાછા તો તમે તપ કરો, પુનરપી તપ કુરુત। ભગવાને શું કર્યું, આ દૈત્યનો વધ કરીને બસ એનું તપશ્ચર્યાએ આ બધા ઋષિઓને પોતાના સ્થાનમાં સ્થાપિત કર્યા, અને કહ્યું વળી પાછા તપ કરો, હવે કોઈ ચિંતા ના કરશો, હવે તમારે ભયભીત થવાની જરૂર નથી, ફરી તપ કરો, એમ કહી ઋષિઓને પોતાની નિષ્ઠામાં સ્થાપિત કર્યા। આ પ્રકારે આ વસંત તિલકા છંદ છે, ત્વમ નસ્તપઃ પુરુષ માત્ર યદાત્મતે, જે આપણે ગાઈએ એવી રીતે। હવે પિતૃ આગળ આવે છે, પિતૃઓ પછીના શ્લોકમાં ભગવાનની સ્તુતિ કરે છે। પિતરસ્તુ સ્વદુઃખમ ભગવતુ ઉપકારમ ચ નિવેદયંતઃ, પિતૃઓ પણ પોતાનું દુઃખ છે ને એનું નિવેદન કરે છે, અને દ્વારા ભગવાને પોતાના પર શું ઉપકાર કર્યો એ બંને નિવેદન કરે છે। એટલે જ્યારે દુઃખનું નિવેદન કરીએ અને પછી જ્યારે જણાવીએ કે આ દુઃખ દૂર થયું છે, ત્યારે બધી સ્પષ્ટ થાય ને કે ભગવાને એમના પર શું ઉપકાર કર્યો, દેવતાઓને પોતાના યજ્ઞ ભાગ અપાવ્યા, આ ઋષિઓને એમની તપશ્ચર્યા પાછી અપાવી। હવે આ પિતૃઓ એ તો શ્રાદ્ધ પર આધારિત હોય ને વિચારો, એની વાત કરે છે હવે। શ્રાદ્ધાનિ નોધિ ભુજે પ્રસભમ તનુજૈઃ, દત્તાનિ તીર્થ સમયે પ્યપિબત તિલાંબુ, તસ્યોદરાન્ નખ વિદીર્ણ વપાદ્ય આર્ચત, તસ્મૈ નમો નૃહરયે ખિલ ધર્મ ગોપ્ત્રે। શ્રાદ્ધાનિ નઃ અધિભુજે પ્રસવમ તનુજૈઃ, દત્તાનિ તીર્થ સમયે અપિ અપિબત તિલાંબુ, એવું છે, અપ્યપિલત તિલાંબુ અપિ અપિબત તિલાંબુ, તસ્ય ઉદરાત નખ વિદીર્ણ વપાત યહ, એવું છે, વપાદ્ય છે ને વપાત યહ, આર્ચત તસ્મૈ નમઃ
अनुहरे अखिल धर्म गोप्त्रे। जय जन पशी विचार कई गया सिंध नियम यहाँ लागू पड़े जो ही ले जो है कहे क्या सिंध नियम प्रमाण है आवधि संधि थई तो ज बधु आवड़े एवं है कि नियमों आप जाए पर अँ जय जो कि नियम लागो त्यारे पशी नियम बराबर आम दृढ़ था एट्ले आग कई तरह उपयोग थाय तनुजय न तनुजय ही अमारा तनुजो पितरो कोने कहवाय पितरो तो पितृलोक में होय अने एमना संतानो होय एमने माटे अहीं आगळ श्राद्ध वगैरह करे तो कहे छे के तनुजय ही न तनुजय ही अमारा तनुजो अमारा संतानो अमारा माटे जे श्राद्ध करता हता श्राद्धानि अधिबुभुजे प्रसभम तो आ प्रसवम बलात् पेला श्राद्ध करेले शू श्राद्ध संबंधी अन्न छे अन्न प्रदान करे श्राद्ध जारे करवामां आवे त्यारे ब्राह्मणोने आपणे जमाडता होईए छे ए ब्राह्मणमां पितृनो आवाहन थतुं होय छे अने ए रीते ब्राह्मण जमाडा द्वारा आपणे पितृने जमाडता होईए छे आ प्रकारनी भावना छे तो पेलो शू करे बळथी पेलू लई ले बधुं आ हिरण्य कहे छे प्रसव में बलात् बलपूर्वक छीनवी लें पास यह स्वयं अधिबुभुजे अधिकृत स्वीकृतवान पितरो बोले पोते बेसी जाए पितरो हटावी दे अने पोते बेसी जाए अने पोते बधु खाई ले बलात् કેટલો એનો આખી દુનિયામાં કેવો ત્રાસ ફેલાઈ ગયો છે આ દૈત્યનો તો આ પ્રાસ સ્તુતિ બધી ખબર પડે કે એને શું શું કર્યું હતું વળી પછી શું કરે ખબર છે દત્તાની તીર્થ સમયે અપી અપિબત તિલાંબુ જ્યારે જ્યારે આ સંતાનો જ્યારે યાત્રા કરે કોઈ તીર્થ સ્થાન પર જાય ત્યારે હંમેશા પોતાના પિતૃઓને જળ અર્પણ કરે તેલ તલ અર્પણ કરે તેલાંબુ તલ સહિતનું જળ છે ને એની પિતૃઓને અર્પણ કરે હવે એ પદ્ધતિ છે આપણે ત્યાં તો પેલો શું કરે ખબર છે અપિબત તીર્થ સમયે જે અમને લોકોને તલ સહિતનું જળ અમારા સંતાનો અર્પણ કરતા હતા એ પણ આ માણા પી જતો હતો બધું પી ગયો બિચારા પિતૃઓ ભૂખ્યા જ રહી ગયા એમને ખાવાનું પણ ના મળે પીવાનું પણ ના મળે આજે ભગવાને પછી શું કર્યું એટલે પોતાના દુઃખની પહેલા તો અમને ભગવાન જ્યાં સુધી આ પ્રગટ થયા ન હતા જ્યાં સુધી દૈત્યનો આવે તો વધ ન કર્યો હતો ત્યાં સુધી અમને કેવું કેવું દુઃખ હતું એની પહેલા અહીંયા આગળ એ પહેલા પ્રસ્તુત કર્યું હવે ભગવાનના પ્રગટ થવાને કારણે આ દૈત્યના વધને કારણે પોતાના પર શું ઉપકાર થયો છે એ કહે છે તસ્ય ઉદરાત નખ વિદીર્ણ વપાત ય આર્ચત તો ભાઈ ભગવાને શું કર્યું અને ઉદરને વિદીર્ણ કરી નાખ્યું ભગવાને તો પોતાના નખથી એનું પેટ ચીરી નાખ્યું એના આંતરડા બહાર કાઢી નાખ્યા એની પાછળનું પ્રયોજન છે તો પિતૃઓ કહે છે કે ભગવાન હવે આપે એનું પેટ ચીરી નાખ્યું એટલે અંદર જે બધા શ્રાદ્ધનું અન્ન હતું અને પેલું તલ તલ સહિતનું જળ હતું બહાર કાઢ્યું ભગવાને અને અમને આપી દીધું પેલો જે બધું ખાઈ ગયો હતો એ કહે છે અહીંયા કે દૈત્ય ઉદરાત યશ શ્રાદ્ધાની તિલાંબુ છે આર્ચત આહૃત્ય અસ્મભ્યમ દત્તવાન ભગવાન પેટ છેડીને શ્રાદ્ધનું જ અન્ન હતું અને જે જળ હતું તલવાળું એ બધું બહાર કાઢીને પિતૃને આપી દીધું તસ્મૈ નૃહરે નમઃ તસ્મૈ નમો નૃહરે એ નૃહરિને હરિ એટલે શું ખબર છે નૃહરિ હા નૃહરિ નૃહરિ એટલે કોણ
पवन ध्रुव हरि आवे नर ने हरि हरि शब्द ने अर्थ सिंह पण थाय छे हरि एटले वांदरो पण थाय हरि एटले सिंह पण थाय हरि एटले भगवान थाय ध्रुव हरि हरि शब्द ने सिंह थाय ध्रुव हरि एटले नृसिंह આમ તો હવે આપણને ખબર છે ઉષ્મપાહા આ પિતરો કહેવાય છે હંમેશા ગરમ ગરમ જમનારા છે ઊંડું ઊંડું જમનારા છે પિતરોને ઠંડુ ના ચાલે એમને ઉષ્મપાહા કહેવામાં છે ઉષ્મ એટલે ગરમ કેવું એવું જ પાન કરનારા એવું જ ખાનારા છે એટલે આ તો બધું વાસી થઈ ગયું ને એના પેટમાં આટલા વખત રહ્યું હોય છે બધું હવે તો વાસી થઈ ગયું ને યદ્યપિ યાની અન્નાદિની તેને ભક્ષિતાની તાને તો જીર્ણ નહીં એવા તો બધું જીર્ણ થઈ ગયું વાસી થઈ ગયું પિતૃભેદ વગેરે હે આની એટલે પિતૃ આગળ આવું તો વાસી અંદર ના ખવડાવાય પિતૃ હંમેશા અમે હમણાં બનાવેલું તાજું અંદર ખવડાવાય તે ગરમ ગરમ હોવું જોઈએ એવું છે એટલે ખરેખર તો પિતૃને આ અંદર ખપે નહીં ભગવાને જ આપે છતાંય પણ તસ્ય વપા વિપરણ વિપદ વપા એટલે શું ખબર છે ચરબી એટલે ઉદરા નખવી નખે વિદીર્ણ વપાત એનું ઉદર કેવું છે નખથી જેની ચરબી વિદીર્ણ કરીને જેમાંથી ચરબી કાઢી લેવામાં આવે છે એમના ઉદરમાંથી નખથી વિદીર્ણ કરીને જેની ચરબી કાઢી લેવામાં આવે છે એવા ઉદરમાંથી ભગવાને આ એમનું અન્ન અને પેલું તલ જળ વગેરે જે છે એ બહાર કાઢીને પિતૃઓને આપ્યું તદ્ગત પિંડાદિ ઉદ્ધરણમેવ ફલમ કેવાનો ભાવ છે કે આ રીતે ભગવાને આ પિતૃનું પિંડ વગેરે છે એનો ઉદ્ધાર કર્યા આ પ્રકારે એટલે એનું પ્રયોજન છે હવે તેનું પેટ ચીરવાનું પ્રયોજન આ પ્રકારે છે જે હતું બધું બહાર કાઢવામાંથી અને જેનું હતું એને આપી દીધું એવું કરીને ભગવાને આ રીતે આ લોકોનો પણ ઉદ્ધાર કર્યો અને ઉત્પ્રેક્ષા કહેવાય ભગવાને જે કર્યું એની પાછળનું પ્રયોજન છે આ પ્રકારનું પ્રયોજન વિચારી નાખ્યું કે જો આવી રીતે કલ્પનાઓ થાય બધી કે ભગવાન કરવાનું પ્રયોજન શું છે પિતૃઓને એમનો ભાગ પાછો આપ્યો નખૈહી વિદીર્ણ વપા યસ્ય ઉદરસ્ય તસ્માત નખ વિદીર્ણ વપાત એ કોનું વિશેષણ છે ખબર છે ઉદરનું વિશેષણ છે નખ વિદીર્ણ વપાત ઉદરનું વિશેષણ છે એ નખથી વિદીર્ણ થયેલી વપા જેમાંથી છે એવું ઉદર ઉદરાત ય આચ્છત જે ભગવાને એમાંથી લઈને અમને આપ્યું તસ્મૈ નમો નૃહરે ન કેવલમ એવ અસ્મદ ઉપકાર કૃત એમ કરીને પિતૃઓ કહે ભગવાન આમ કરવા દ્વારા આપે માત્ર અમારો જ ઉપકાર કરે એમ નથી પણ કેવું છે અખિલ ધર્મ ગોપ્ત્રે તો સમગ્ર ધર્મનું રક્ષણ કરનારા ભગવાન આપ છો ધર્મ મર્યાદા સંરક્ષણેન સર્વેષામ ઇતિહાસ આહુ આ શું કરતો હતો દૈત્ય બધા ધર્મની મર્યાદા આગળ આવશે મનુ એની વાત કરશે બધી મર્યાદા છે બધી મર્યાદા તોડી નાખેલી એ ધર્મનું કોઈ તો પાલન થતું જ ન હતું તો ભગવાન વળી પાસે આ ધર્મની મર્યાદા સ્થાપિત કરી ના પ્રકારે તો ધર્મનું રક્ષણ થાય તો સમગ્ર સમાજનું રક્ષણ થાય એટલે લોકોનું કે દુનિયાનું રક્ષણ કરવા માટે ભગવાને બીજો પ્રયત્ન ના કરવો પડે માત્ર ધર્મનું રક્ષણ કરવાનું હોય ધર્મો રક્ષતે રક્ષિત ધર્મનું રક્ષણ કરાવે તો રક્ષિત થયેલો ધર્મ છે એ બધાને રક્ષણ કરે લોકો જ્યારે એટલે સામાન્ય રીતે તો આપણે જ આપણા ધર્મનું રક્ષણ કરવું જોઈએ તો ધર્મ પછી સમાજની રક્ષા કરી શકે પણ લોકો એવા નબળા થઈ ગયા કે ધર્મનું રક્ષણ કરી શકતા ન હતા ધર્મસ્ય ગ્લાની ભવતી ધર્મ વિચાર અત્યંત મ્લાન થઈ ગયો અધર્મ અત્યંત પ્રબળ થઈ ગયો એટલે ધર્મનું રક્ષણ થઈ શકતું ન હતું એટલે ભગવાન આવવું પડે અને ધર્મનું રક્ષણ કરવું પડે એ ધર્મનું રક્ષણ થાય તો એ રક્ષિત થયેલો ધર્મ છે એ બધાનું રક્ષણ કરે
अर्थ भगवान धर्म मर्यादा स्थापित करवा द्वारा धर्म नु रक्षण करे ने बधा पर उपकार करो एले कहे छे अखिल धर्म गोप्त्रे वसंत तिलका है तो हमें छे हजी वसंत तिलका छे सिद्ध लोग आवे सिद्धो पण देवता ने एक प्रकार छे यो नो गतिम योग सिद्धाम साधु आहारशील योग तपो बलेन नाना दर्पम तन्नखैर निर्ददार तस्मै तुभ्यं प्रणतास्मो नृसिंह सिद्धापि सुदुखं दुःखं भगवत कृत उपकार निवेदयंत है सिद्धों पर निवेदन करे छे भगवान अत्यंत हमने केव दुख हतुं निवेदन करे छे अने आ दैत्य नो वध करवाथी अमार पर केव उपकार थयो ए बन्ने वस्तु निवेदन करे छे तो सिद्धो सिद्धानां कपिलो मुनि सिद्ध कोने कहेवाय जे अनेक प्रकारनी सिद्धिओ जेने प्राप्त करी ली छे सिद्ध पुरुष कहेवाय सिद्ध एवा देवताओ छे जे लोग सिद्धिओ प्राप्त करी होय यो नो गतिम योग सिद्धाम असाधु आहारशील योग तपो बलेन यह असाधु आ कोण छे पेलो दैत्य असाधु साधु एटले सज्जन असाधु एटले दुष्ट तो के असा दुरात्मा दैत्य है आ दुरात्मा दुष्ट स्वभाव वालो आज दैत्य छे असाधु एने शू करेलु न योग सिद्धाम योग तवो एन आहारशील के योग सिद्धाम हे भगवान योग द्वारा हमें जो सिद्ध करेली बधी सिद्धि होती अणिमादि रूपा तो सिद्ध पुरुष कोने कहवाय जेमने योग द्वारा आ प्रकारनी अणिमा महिमा लघिमा वगैरह सिद्धिओ प्राप्त करी होय एवा महापुरुषोने सिद्ध कहवाय આણે શું કર્યું યોગ તપો બલે ને પોતાના યોગ અને તપસ્યાના બળથી સિદ્ધ કરતા મોટું ભયંકર યોગ અને તપસ્યા કરે તો પોતાના યોગ બળથી અને પોતાના તપો બળથી એણે આ સિદ્ધ પુરુષોનું યોગ અને તપસ્યાથી જે કે સિદ્ધિ એણે પ્રાપ્ત કરેલી એ બધી છીનવી લીધી બધા લોકોને એમની શક્તિહીન કરી શક્તિ વગરના કરી નાખ્યા આહાર શીત આહૃતવાન એને બધાને લઈ લીધી નાના દર્પમ તન નખૈ નિર્દધાર તમ નાના દર્પમ એને અનેક પ્રકારનો ઘમંડ હતો ધનાભિમાન ધનાભિજાનાદિ જનિત અનેક ગર્વયુક્તમ હિરણ્ય કશ્યપુ તો હોય જ ને દૃપ્ત એટલે અત્યંત ઘમંડ માં કુરુ ધન જન યૌવન ગર્વમ આવો ગર્વ ધરાવતો છે ધન જન બધાનો ગર્વ ધરાવનારો એની પાસે શું ન હતું ટૂંકમાં ગર્વ કરવા માટે બધા પ્રકારનું કારણ હિરણ્યકશિપુ હતું જ પણ એકવાર ગર્વ માણસ કરવા માંડે એટલે પતન નક્કી થઈ જાય અંતેથી એ રાવણ નું દ્રષ્ટાંત આપવામાં આવે છે હંમેશા કે ભાઈ અભિમાન તો રાવણનું પણ રહ્યું નથી આમ આ મનુષ્યો આ રીતે પોતાનું પતન નોતરતા હોય છે દર્પ દ્વારા દર્પ આવે ઘમંડ આવે એટલે માણસનો વિવેક છે ને માણસ વિવેકથી ચ્યુત થઈ જાય અને એને એક જાતના નશો આવી જાય એ નશાને કારણે અધર્મને માણસ ધર્મ માનતો થાય અને ધર્મને અધર્મ માનતો થાય આવી જાતની એનામાં નશાને કારણે વિકૃત બુદ્ધિ આવી જાય એટલે જે કરે એવું ખોટું જ કરે પછી એને ખોટું સાચું દેખાય સાચું ખોટું દેખાય એમ કરતા કરતા પોતાનો વિનાશ ન થાય એ વીર જગત ઉપાયથી સુખમ તથે કુરવંતુ નામ નરકાય ચિરાય પાપમ દેવી સ્તુતિ કરવામાં આવી કે આ દૈત્ય બધા છે ને ભલે ને એમને એમને છોડી દો ને
તો એટલું પાપ કરશે કે છેડો પોતાના માટે નરક ની તૈયારી એ લોકો જ કરી દેશે, કોઈ કરવાની જરૂર નથી. તો એમાં તું શું કરવા આવીને એ લોકોને વાત કરે છે? આ દૈત્યોને ભલે છોડ ને તું, એ તો કુરંતુ નામ નરકાય ચિરાય પાપમ, એ તો દીર્ઘ સમયથી પાપ કરીને નરકમાં જવાના જ છે. તો કે નહીં નહીં, સંગ્રામ મૃત્યુ અધિગમ્ય દિવમ પ્રયાંતુ. દેવી કે નહીં નહીં, મારી સાથે સંગ્રામ કરવાથી એનું મૃત્યુ મારા વડે થાય તો સ્વર્ગ પ્રાપ્ત થાય. અને એટલા માટે આ દુષ્ટો પર પણ ઉપકાર કરવા માટે દેવી એમની સાથે સંગ્રામમાં યુદ્ધ કરે છે. તમ નાના દર્પમ ધન અભિજનાદિ જનિત અનેક ગર્ભયુક્તમ. ધન છે એની પાસે, બળ છે, વીર્ય છે, યશ છે, જન એટલે અનેક બધા એના અનુયાયીઓ છે, અનેક બધા સેવકો છે, અનેક પ્રશંસકો છે, આ બધું બળ છે માણસ. એને કારણે વિવિધ પ્રકારનો ગર્વ કરનાર આ જે દૈત્ય છે. નખૈર નિર્દધાર વિદારતવાન, ભગવાન આપણે શું કર્યું, નખથી એને વિદીર્ણ કરી નાખ્યો, ચીરી નાખ્યો. તસ્મી તુભ્યમ પ્રણતાસ્મુ નૃસિંહ, અને એમ કરીને અમારી બધી સિદ્ધિઓ પાછી આપી દીધી. તો કે આ દૈત્ય જે બધી અણીવાદી સિદ્ધિઓ સિદ્ધ પાસેથી જે છીનવી લીધેલી, ભગવાને એનો વધ કરીને સિદ્ધોને એમની સિદ્ધિઓ પાછી અપાવી. તસ્મૈ તુભ્યમ પ્રણતાસ્મુ નૃસિંહ, તસ્મૈ તુભ્યમ, એવા તે આપ, આપ જે આવા છો, આપ જેને આ પ્રકારે એને નખથી વિદીર્ણ કરો, એવો આપ, આપને હે નૃસિંહ અમે આપને નમસ્કાર કરીએ છીએ. સિદ્ધો વિદ્યાધર આવે છે. વિદ્યાધર કોને કહેવાય? અનેક પ્રકારની વિદ્યાઓ ધરાવનારા હોય એને વિદ્યાધર કહેવાય. જો ભિન્ન ભિન્ન પ્રકારના દેવતાઓ છે એટલે એ જુદા પ્રકારના દેવતાઓ આવે છે એક પછી એક. વિદ્યાધરાપી તત્કૃત ઉપદ્રવમ ભગવત્કૃત ઉપકારમ ચ નિવેદયંત પ્રણમંતી. વિદ્યાધરો પણ પોતાના પર જે દુઃખ હતું તેનું નિવેદન કરે છે અને ભગવાને શું ઉપકાર કર્યો એનું નિવેદન કરે છે. પછીના શ્લોકમાં કહે છે, વિદ્યાં પૃથક ધારણયા અનુરાધ્યાં નશેદ દજ્ઞો બલવીર્ય દૃપ્તઃ. સયેન સંખ્યે પશુવદ હતસ્તમ માયા નૃસિંહં પ્રણતાસ્મ નિત્યમ. ઇન્દ્ર વજ્ર એવો છંદ છે, આ છંદ છે ને ઇન્દ્ર વજ્ર, ઇન્દ્ર વજ્ર. વિદ્યાં પૃથક પૃથક ધારણયા અનુરાધ્યાં ન્યષેધત અજ્ઞઃ બલવીર્ય દૃપ્તઃ. તો કે છે કે પૃથક પૃથક ધારણયા અનુરાધ્યાં વિદ્યા, ધારણા ધારણ ચિત્તે એકાગ્રતા, ધારણા ધ્યાન અને સમાધિ. ધારણા એટલે ચિત્તને કોઈક એક સ્થળમાં એકાગ્ર કરવું, એક દેશમાં ચિત્તને બંધ કરવો, એને બાંધી દેવું, એને ધારણા કહેવામાં આવે. આ પ્રકારની ધારણાથી આ વિદ્યાધરોએ અનેક પ્રકારની વિદ્યાઓ પ્રાપ્ત કરી હતી. અનુરાધ્યાં સિદ્ધા સિદ્ધા અસ્મહકમ વિદ્યા. આ વિદ્યાધરો જાત જાતની વિદ્યાઓ ધરાવે, એ લોકો અંતર્ધાન થવાની વિદ્યા ધરાવે, જે વિદ્યાઓ ધરાવનારા માટે એમને વિદ્યાધર કહેવામાં આવે. એને શું કર્યું? નશેધત પ્રતિબદ્ધામ અકરોત. તો એને પોતાના બળથી પોતાના તપથી આ બધા લોકોની વિદ્યા છે ને એ બધાને અવરુદ્ધ કરી નાખી, ટૂંકમાં એમની બધી શક્તિઓ છીનવી લીધી. જેવી રીતે આપણા પુષ્પદંત
पुष्पनंद पासे एक शक सिद्धि सिद्धि हती आकाश मार्गे गमन करी सकता था अने पछे अदृश्य थई ने आकाश में गमन करी सकता था। अदृश्य रही ने बड़ा पुष्प छोरी लेता था विद्या हती ने पासे गंधर्व। एटले राजा ए बराबर एक खीमियो कर्यो कोई कहे ने अपना पुष्प छोरी जाए छे तो चलो अपने उघाड़ो पड़े दई। एटले एमने जमीन पर भगवान शिवजी निर्माल्य पथरावी दीधु। बीजो वहली सवारे त्या पुष्पदंत आवी गया अने पोतानी रोजनी टेव प्रमाणे पुष्प सरस सरस पुष्प छूटवा लाग्या। ए पोताने पण भगवानी अर्चना करवाने लई जता हता छतां एमने छोरी तो करता जता अने पुष्प छूटवामां एटला बधा एकाग्र हता के नीचे जमीन पर आ भगवान निर्माल्य छे ए एनुं ध्यान गयुं रह्युं। एनो पग पड्यो उल्लंघन थयुं એ જોયું તો તરત પેલી વિદ્યા ચાલી ગઈ અને પ્રગટ થઈ ગયા પછી પકડાઈ ગયા। એટલે આ બધી વિદ્યાઓ જે છે ને એને પણ આપણે અવરુદ્ધ કરી શકીએ રોકી શકીએ। જેવી રીતે કહેવાય છે ને કે અગ્નિની શક્તિ છે બાળવું જ્વલન શક્તિ, પેલો સૂર્યકાંત મણિ છે એની હાજરીમાં અગ્નિની આ જ્વલન શક્તિ છે ને એ રોકાઈ જાય એટલે અગ્નિ પાળી ના શકે, આવું થતું હોય છે। તેવી રીતે આ દૈત્ય આ બધા વિદ્યાધરોની વિદ્યાઓ જે છે બધી રોકી રાખી હતી। પૃથક ધારણાયા અનુરાધામ ભિન્ન ભિન્ન પ્રકારની ધારણાઓથી ભિન્ન ભિન્ન પ્રકારની શક્તિઓ મળે। એટલે અંતર્ધાન વગેરે શક્તિ છે તમે ક્યાં ધારણ, તમે એ આખું યોગ શાસ્ત્રમાં આ ધારણાનું પ્રકરણ જુઓ એટલે આપણે ખબર પડે કે કઈ કઈ જગ્યાએ ધારણા કરવાથી કયા કયા પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય। આ રીતે વિદ્યાધરોએ ભિન્ન ભિન્ન ધારણાઓ કરીને ભિન્ન ભિન્ન પ્રકારની વિદ્યાઓ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી। તો આને એમને રોકી દીધી હતી તો ભગવાને શું કર્યું, સહીએન સંખ્યે પશુવત હતઃ। સંખ્ય એટલે ક્યાં, રણ મેદાનમાં તો યુદ્ધની અંદર જેને પશુવત મારી નાખવામાં આવ્યો, પશુવત હતા। તમ માયા નૃસિંહમ પ્રણતાસ્મ નિત્યમ, આ કેવા છે માયા નૃસિંહ, એટલે ભગવાનનો જે અવતાર છે માયાનો અવતાર છે ને, અંતેથી માયા નૃસિંહ માયા સ્વેચ્છા ગૃહિત નૃસિંહ સ્વરૂપમ। તો ભગવાને આ પ્રકારનું સ્વરૂપ લેવા માટે કોઈ બળજબરી નથી એમના પર, એમણે સ્વેચ્છા માયા એટલે સ્વેચ્છાથી આ પ્રકારનું સ્વરૂપ ભગવાને ધારણ કર્યું છે। એટલે કે જે સમયે જે પ્રકારની જરૂરિયાત હોય એને અનુરૂપ સ્વરૂપ છે ભગવાન ધારણ કરે, અત્યારે આવી જરૂર હતી। હિરણ્યકશ્યપુએ એવા પ્રકારનું વરદાન માગી રાખ્યું હતું કે બીજી કોઈ રીતે એનો વધ થાય એમ હતો જ નહીં, એટલે એને આપણે કઈ કક્ષામાં મૂકો એ ખબર ના, એને ખબર ના આપણા, ટૂંકમાં આ પશુ કહેવાય ના, પણ એનું ધડ તો માણસ છે પશુ તો ના કહેવાય, તો મનુષ્ય કહેતા મસ્તક તો પશુ ને મસ્તક મનુષ્ય પણ ના કહેવાય, એ શું કહેવાય એનું વર્ણન નથી। અંતેથી એ વસ્તુ પ્રગટ કરવી પડે તો જ આ હિરણ્યકશ્યપુનો વધ થઈ શકે। માયા નૃસિંહ કૃપા પ્રધાનમ નૃસિંહ એવો અર્થ કરે, જેમાં કૃપા જેની પ્રધાન, કૃપામાં કૃપા જેની જે પ્રધાન છે જેમાં કૃપાની પ્રધાનતા છે, એટલે આ નૃસિંહ રૂપ ધારણ કરવામાં ભગવાનની કૃપા જ મુખ્ય છે। પ્રણતાસ્મ નિત્યમ, એ ભગવાનને અમે નિત્ય પ્રણ કરે છે। તો હમણે આ આ હિરણ્યકશ્યપુએ આ બધાની વિદ્યા છે રોકી પાડી એનું કારણ શું, તો કહ્યું બલવીર્ય ધૃપ્ત, એનામાં બળ છે વીર્ય છે, બળ એટલે દેહની શક્તિ
वीर એટલે पराक्रम, बीजा ने हरावानु सामर्थ्य ने वीर कहवाय, बल वीर तो बड़ा शक्ति वीर बीजा ने पराजित करने शक्ति खाली एक शक्ति अपनी पास हो पराक्रम न हो तो शक्तिशाली मनस में हारी जाए। भीमसेन ने बल दुर्योधन में वीर पराक्रम रीते बलराम जी ने दुर्योधन पर प्रेम थोड़ा पक्षपात बलराम जी ने दुर्योधन दुर्योधन पराक्रमी बलवा पराक्रमी कहू मुश्किल बने गदा युद्ध कोई हार्यूज नहीं। भीमसेन दुर्योधन हरा न सके तो पीछे भगवान कहू पीते घा करो साथल पर घा करो जरा गैरकायदेसर कहवाइए तो प्रतिज्ञा के आई पीस एने लोही मार वाला हूँ धोईश वगैरह वगैरह जात प्रतिज्ञा कर क्षत्रिय आ प्रकार की प्रतिज्ञा कर एक मृत्यु थानु मैं एक એટલે ભગવાન બહુ કાયદાની બહુ ચિંતા કરતા નથી હોતા, જે પોતાનું કામ પાર પાડવું હોય પાડે। એ આ વખતે નવી વસ્તુ જાણવા મળી ને, કેમ ભગવાન માખણ કેમ બધાને ખવાઈ રહ્યા હતા, કારણ કે પેલો માખણ લઈ જતો હતો, બધું માખણ જે છે એ કંસને આપી દેવામાં આવતું હતું ટેક્સ તરીકે, આ બિચારા દુર્બળ જ રહી જતા, એ તમે જ ખાઈ જવાનું કે છે। પણ ઇન્દ્ર બધું લઈ જતો હતો તો કે આ લોકોને જ આપો, ભગવાન ક્રાંતિ છે, નાનપણથી ક્રાંતિ કરનાર છે ભગવાન। બલ વીર્ય તૃપ્ત પોતાના બળથી અને વીર્યથી અત્યંત ઘમંડી, એને કારણે પોતાના બળ અને વીર્યથી એમના વિદ્યાધરોની બધી વિદ્યાઓ છે એને રોકી દીધી હતી, હવે એ બળ વીર્ય જતું રહ્યું માટે વિદ્યાઓ પાછી પ્રાપ્ત થઈ ગઈ। એવો કે નિયમ ઓછો છે કે બળ અને વીર્ય હોય એટલે ઘમંડ થવો જ જોઈએ એવું નથી, વિવેક કે મનુષ્યમાં બળ હોય વીર્ય હોય પરાક્રમ હોય બધું હોય। માં કુરુ ધન જન યૌવન ગર્વમ, ધન હોય જન હોય યૌવન હોય તો ગર્વ હોય એવો નિયમ નથી। આને કેમ છે નિષેધત અજ્ઞ, આ માણસ કેવો છે અજ્ઞ, અવિવેકી છે, મૂર્ખ છે, અવિવેકી છે, એટલા માટે આનો ઘમંડ કરતો હતો, જે ઘમંડ એના વિનાશ માટેનું કારણ બન્યું। હવે નાગ લોકો આવે છે, નાગ નાગાહાપી તત્કૃતમ ઉપદ્રવમ ભગવત ઉપકારમ ચ નિવેદયંત, નાગલો નાગો એ પણ કહે છે કે કેવો ઉપદ્રવ કર્યો હતો અને ભગવાન એમાં પણ કેવો ઉપકાર કર્યો છે, પ્રકારે નિવેદન કરતા કરતા ભગવાનની સ્તુતિ કરે છે। યેન પાપેન રત્નાની સ્ત્રી રત્નાની હૃતાની નઃ, તદ્વક્ષ પાટનેનાસાં દત્તાનંદ નમોસ્તુતે, સંસ્કૃત પાપ એટલે પાપી, સંસ્કૃતમાં પાપી માટે પણ પાપ શબ્દ વપરાય છે। પાપમ જયારે કહીએ ત્યારે પાપ ખરું, પાપ હજાર કહે ત્યારે પાપી, યેન પાપે ને આ પાપી વડે, દુરાચાર્ય પાપી કોને કહેવાય, દુરાચારી, પુણ્યશાળી કોને કહેવાય, સદાચારી, પાપી એટલે દુરાચારી, આ દુરાચારી, યેન પાપેન રત્નાની નઃ રત્નાની સ્ત્રી રત્નાની હૃતાની, આ નાગ લોકો હોય ને એમના મસ્તક પર રત્ન હોય, મણી હોય, એ મણી છે એની વિશેષતા છે, એને કારણે નાગમાં જે શક્તિ હોય એનો પ્રભાવ હોય મણીને કારણે, એ પેલા લઈ ગયો બધા મણી લઈ ગયો બધા નાગ લોકો, દરેકની જે વિશેષતા છે બધી પેલો લઈ ગયો, એટલે
येन पापेन नह रत्नानि हृतानि। जे दुराचारी पापी है हमारा बदला रत्नों से एनु हरण कर लीधु। फणासु स्थितानि, नागनो तो एक थी वधारे फेण होय ने पासे, दरेक फेण पर एक एक रत्न होय मणि होय लई गयो पेला। स्त्री रत्नानि हृतानि च, अने आ नागनो स्त्री रत्नो नी पासे हता ए पण पेलो लई गयो। स्त्री रत्न कौन उत्तम स्त्री है, स्त्री रत्न उत्तम स्त्रियों में उत्तम, अभी स्त्रियों में उत्तम जो है बड़ा ले गया। तद्वक्ष पाटने आसाम दत्तानंद, दत्तानंद शू छे संबोधन छे, कोने संबोधन छे भगवान ने संबोधन छे। दत्तानंद ले दत्त है आनंद, ये न स दत्तानंद तस्य संबुद्धि, टूंकमां जेने आनंद प्रदान करे छे। कोने आसाम, आ लोकोने, क्या लोकोने, पेली स्त्रीओ बधा छूटी गई ने तो रत्नो एने पाछा मळी गया, आ लोको स्त्रीओ छे ए पण एनामांथी छूटी एटले एने अत्यंत आनंद थवा माटे आ स्त्री रत्नो छे ने आनंद प्रदान करनार भगवान। नमोस्तुते, आपने हमें नमस्कार करिए छे। क्यारेक आसाम दत्तानंद घणी वार अस्मद दत्तानंद एवो पाठ छे, तद वक्ष पाठने ना अस्मद दत्तानंद एवो पाठ छे, तो अस्मद दत्तानंद अमने आनंद आपनार, टूंकमां अमने आनंद आपनार, के अमने आनंद आपनार भगवान आपने नमस्कार छे। मनु आवे छे, मनु वस्तु भगवत भक्ता, मनु केवा छे भगवान ना भक्तो छे, अंते थी मनु पासे शक्ति छे, क्यांथी आवे छे भगवान नी भक्ति माथी आवे छे। दरेक पासे शक्ति होय छे नुं कोई कारण होय छे, विद्याधरो धारणा थी शक्ति प्राप्त करता हता, ऋषियो तपस्या थी शक्ति प्राप्त करता हता, पेला सिद्ध पुरुषो छे ए योग थी सिद्धिओ प्राप्त करता हता। तो आज मनुओ छे ये भगवान भक्तो छे, भगवानी भक्ति थी ये लोग पासे जे की शक्तिओ छे ये भगवानी भक्ति ने कारण छे। दैत्येन तद भजनान निवारिता, आ दैत्य शू करू कोई ने भजन ना करवा दे, जे बिचारा मनुओ पण दबाव पड़ी जाए, मनुओ नी शक्ति क्यांथी आवे छे भगवान ना भजन माथी, पण आ दैत्य बधा मनुओ ने पण भगवान ना भजन थी भजन बंद करा दीद, भजन थी ने तो के वंचित कर देता के नहीं भजन करवा, बस खिन्न मनस है। ये तो बिचारा जीवन छे, भजन करव ये जेनु जीवन छे, ये लोग ने भजन न कर तो क्या खिन्न मनस है, बिचारा अत्यंत खिन्न खिन्न थी गए मनु। इदानीं तन मरणं दृष्ट्वा, हवे जो क्या दैत्य तो मराई गयो, पुनः भजनमेव प्रार्थयन्ते, मनु के अमार बीजु कहीं जोई तो नहीं भगवान, आपनु भजन जोई हमने, अने छिन्नी लेदो भजन छे हमने पाछू आपो। एटले पछीना श्लोक कहे छे, मनवो वयम तव निदेश कारिणः, दित्विजेन देव परिभूत से तवः, भवता खलस्सुपसंमृतः प्रभो, करवामते किमनुषादि किंकरान्। मंजुभाषिणी एवं संदेश जुदो संदेश, मंजुभाषिणी एवं संदेश। मनवो वयम तव निदेश कारिणः,
द्वितीय जन देव संबोधन करो छे देव, हे देव, हे स्वयं प्रकाश परमात्मा, देव नो अर्थ क्रीड़ा करनार वगैरह पण छे, तो निदेश कारण है, हे भगवान आप तो जानो छो, कभी तो आपनी आज्ञा नु पालन करना छे, निदेश कहो आज्ञा कहो। तो भगवान मनु कहे अभी तो अपना किंकर अपना सेवक छे, सेवक जेवी रीते स्वामी ने आज्ञा नु पालन करे रीते अमे तो आपनी आज्ञा नु पालन करना सेवक छे, एमे नो आनंद छे। दरेक नो संतोष क्यांथी आवे छे? तो मनु नो संतोष आवे छे भगवान ने सेवा करवा द्वारा। किंकर ये कारण है, संस्कृत में सेवक ने किंकर क्या मावे, किम न करोते इति किंकर, सुन न कर यानी किंकर क्या है, किंकरस्य भाव कैंकर्यम, ये किंकर नो भाव यानी कैंकर्य कहवा है। तो क्यों सेवक, तो सेवा कैंकर्य शु सेवा, पर कैंकर्य शब्द प्रसिद्ध है, दक्षिण भारत में लोग कैंकर्य शब्द वापस पहले तो मैं कही राखो छु के आपणे त्यां ऋषिकेश नी अंदर एक स्वामी हता, एनुं नाम हतुं शिवानंदजी, तमे बधा नहीं जाणता, कदाच कोई जोया पण होय, शिवानंदजी स्वामीजी हता, हमणां थोड़ा वर्ष पहेला एमनो ए देव थई गया। ए काशीमां कैंकर्य, काशीमां काशी विश्वनाथ मंदिर हतुं, एमनुं कैंकर्य एमनी सेवा शुं खबर छे, भगवान माटे माळाओ बनावी पुष्पनी, बहु सुंदर माळा बनावता हता, बस कैंकर्य। और घना लोग शू थे भगवान त्या आगे झाड़ू मड़े आ कैंकर्य कहवा, कैंकर्य अभी सेवा सेवा आपे, झाड़ू वाले कोई कोई माला बनावे कोई एवं जात जातनी सेवाओं करे, ये तमने कहवा नहीं चाहिए भाई दरे सेवा माटे आज पर कैंकर्य, कारण के एम ज लोग आनंद है, एम लोग ने संतोष प्राप्त थाय। मनवो वयम तव निदेश कारिणः, भगवान हमें तो मनु अच्छे अपना निदेश अर्थात आज्ञा नु पालन करना रचे। दितिजेन देव परिभूत सेतवः, एतावन्नम कालम येन दितिजेन परिभूताः परिभूत सेतवः, ये मनु अनु विशेषण है। परिभूत दितिजेन कौन खबर है, द्वितीय जन्मेलो दैत्य, तो जो द्वितीय अदिति, अदित्यना पुत्र कहवाय आदित्य, द्वितीयना पुत्र कहवाय दैत्य, एक बीजे की पत्नी धनुज दानव, धनुना पुत्र से दानव, द्वितीयना पुत्र से दैत्य, अदित्यना पुत्र से आदित्य। द्वितीजे परिभूता, आ तो खबर है आपने के द्वितीय एमनी पत्नी थी, कोनी पत्नी थी, कश्यप, हाँ कश्यप ऋषि ने, एने संध्या समय अयोग्य मांगणी करी अने छेवड़े आग्रह राख्यो, एटले कश्यप मुनिए मांगणी संतोषी पड़ी, पण अयोग्य समय तो मारे शाप आप्यो, आ तारा पुत्रो जे छे ने ए महान उपद्रवकारी बनशे, એટલે કે અરે આવું તો કઈ વાંધો નહીં, ભગવાન હરિશરત એમનો ઉદ્ધાર કરશે, એ પણ આપી દીધો દીતી જાય તો પરિભૂત સેતવ, આ મનુ કેવા બની ગયા પરિભૂત સેતવ, પરિભૂત પરી પરિભૂતા પરિહાપિતા સેતવ યે શાંતે, જેમના સેતુઓ છે ને એ સેતુઓને લઈ લેવામાં આવ્યા હતા, આ મનુ કેવા બની ગયા, આ હિરણ્ય કશ્યપુ એમના સેતુઓ લઈ લીધા, સેતુ એટલે શું ખબર છે, આપણે બંધ બાંધીને સેતુ કહેવાય, જળની અંદર બંધ બાંધીને એને સેતુ કહેવાય, જે દ્વારા એ સેતુ શું કરે છે કે જળને મર્યાદામાં રાખે, તો જળ જે અમર્યાદિત વહી રહ્યું હોય આપણે સેતુ બાંધીએ, બંધ બાંધીએ એટલે સેતુ બંધ કહો, પુલ નહીં હો, સેતુ એટલે પુલ નહીં, સેતુ એટલે બંધ, એ જમાનો પુલ બાંધવાની કળા એની પાસે હતી કે નહીં આપણે ખબર નહીં હશે કદાચ, પણ બંધ બાંધવાની કળા તો હોય, જળની અંદર તો મોટા મોટા પથ્થરો નાખી દો અને એ પ્રકારે તમે પાર કરી, પણ શું થાય છે, જળને બાંધવું હોય તો એટલે મર્યાદિત કરી નાખો, જળ પોતાની ગતિથી વહેતું હોય તમે બંધ બાંધીને જળની ગતિને મર્યાદિત કરી નાખો, આમ આ સેતુ એટલે શું, મર્યાદા,
सेतु न थता है मर्यादा। तो मनु अनुसु काम से आज ये जगत है ने ये जगत पर राज्य करो ये राजाओ से राजा ने शु धर्म से कि भाई धर्म नु पालन करू धर्म पालन करावू। तो राजा पोते धर्म नु पालन करे ने साथ साथ प्रजा नी पासे पालन करावे अमल करे। तो मनुओ पण आवी रीते धर्म नु पालन करे अने बीजा पासे करावडावे। ये क्यारे बने जारे मर्यादा होय त्यारे। तो कई धर्म पालन थाय जारे मर्यादा होय। धर्म एटले मर्यादा में रहेवू। कई मर्यादा वर्ण आश्रम मर्यादा में रहेवू। जे वर्ण में आपड़ा होइए जे आश्रम में आपड़ा होइए ये प्रमाणे जे कर्तव्य करवानुं होय ये कर्तव्य करवू ये सिवाय न करवू। वो कड़क बधा नियमो हता एटले बधा वो त्रासी जाय। पण टूंकमां ब्राह्मण थे आनो विवाह ना थाय पेलानो बधी बहु बधा नियमो हता। एटले आ प्रकारे मर्यादानुं पालन करवा माटे आपणे तो ब्राह्मण कोने कहेवाय एने तो आटलू संध्यावंदन करवू पड़े एने वेद पाठ करवो पड़े एने आटलू करवू पड़े। पछी गृहस्थ कोने कहेवाय एने तो आ प्रकार पंचमा यज्ञ करवा पड़े बधुं करवू पड़े। आ रीते दरेक दरेक वर्णमां અને દરેક દરેક આશ્રમમાં આવા છે આદેશો છે। નિત્ય નૈમિત્તિક કર્મ જે નિત્ય કરવાનો હોય અને નિમિત્ત આવે ત્યારે કરવાનો હોય નિત્ય નૈમિત્તિક અને તો જે છે ને સમાજની મર્યાદા જળવાય। એટલે આપણી આ પ્રકારની અહીંયાની સંસ્કૃતિ છે કે દરેક જણ મર્યાદામાં રહે તો ધર્મનું પાલન થાય તો સમાજનું પાલન થાય। એટલે એક મોટી અહીંયા તો ચર્ચા ઊભી થઈ ગઈ ને મોહન ભાગવતે કહ્યું ને મર્યાદાની વાત કરી એટલે ખલા આ લોકો જે તૂટી પડાય એના પર કે ભાઈ જો ભાઈ સ્ત્રીઓની એક મર્યાદા છે આપણી સંસ્કૃતિ પ્રમાણે પુરુષની આ મર્યાદા છે એટલે સ્ત્રીનો આ ધર્મ છે પુરુષનો આ ધર્મ છે સ્ત્રીનો શું ધર્મ છે એને તો ભાઈ ઘરનું છે ને પાલન કરવું ઘરનું ધ્યાન રાખવું એટલે કુટુંબનું ધ્યાન રાખવું આ એનો ધર્મ છે। એટલે જે સ્ત્રીઓ એના પર તૂટી પડે આખી એને છોડશે ને આખી જિંદગી નહીં છોડે ટૂંકમાં એના પર ત્યાં સુધી કે એક તો એક સ્ત્રીએ તો લખ્યો એક આર્ટિકલ એમાં એને પહેલાં અકબરુદ્દીન સાથે સરખાવ્યો। આટલું કહેવાને કા વિચાર કરો આટલી બધી હદ સુધી ગઈ। ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની અંદર વચ્ચે લેખ હતો ને પેલી આઈ ફરગેટ એનું નામ ભૂલી ગયો એણે મોહન ભાગવત પ્રભુ કડક ટીકાઓ કરી એમાં એક બાજુ કે ભાગવત છે બીજું અકબરુદ્દીન છે। ક્યાં અકબરુદ્દીન જે હિન્દુ ધર્મની બધી જ રીતે ટૂંકમાં કેટલી ભયંકર એને તો બધા લોકોની ટીકાઓ કરી નિંદાઓ કરી તિરસ્કાર કર્યો એ ક્યાં અને એણે ખાલી મર્યાદા બતાવી એમાં એની સાથે સરખાવી દો। એટલે આ એક વાર બોલવાનું શરૂ કરે ને એટલે પછી એની કોઈ મર્યાદા રહેતી નથી। બોલવાનું શરૂ કર્યું એટલે ક્યાંને ક્યાં પહોંચી જાય પણ ટૂંકમાં એટલે આપણી આ પ્રકારની સંસ્કૃતિ છે કે વર્ણાશ્રમ મર્યાદા કે તો ધર્મનું પાલન થાય જ્યારે દરેક દરેક મનુષ્ય મર્યાદાનું પાલન કરે। મર્યાદા કોને કહેવાય જે પ્રકારનું કર્તવ્ય કર્મ તમને સોંપવામાં આવ્યું હોય એ તમે કરો અને તો સમગ્ર સમાજ છે એમાં એક સંવાદિતા સ્થપાય ત્યાં કોઈ પ્રકારની સ્પર્ધા ન થાય। એટલે આપણે સ્વામીજી કહે ઇટ ઇઝ એ નોન કમ્પિટિંગ સોસાયટી સો નોન કમ્પેટિટિવ કે કોમ્પિટિશન ના થાય। જ્યારે એકથી વધારે માણસો એકની એક વસ્તુ કરે ત્યારે કોમ્પિટિશન થાય। હવે સ્ત્રી પણ કમાવા જાય અને પુરુષે કમાવા જાય એટલે પછી સ્પર્ધા શરૂ થાય પછી હક શરૂ થાય એટલે એના પણ આપણે કહેતા નથી પણ આ તો આ દરેક વસ્તુનો લાભ પણ છે જોડે જોડે ગેરલાભ પણ છે। એ સ્ત્રીને સ્વાતંત્ર્ય હોવું જોઈએ બધું બરાબર પણ સાથે સાથે એની મર્યાદાનું પાલન ન કરવામાં આવે તો એ પછી એટલા જ પોતાના હક છે હકને માગતી થઈ જાય પુરુષની સમોવળી થાય સ્ત્રીને પુરુષમાં પછી ચાલો સાથે રહે ખરા પણ જે પ્રકારનું એક બોન્ડ હોવું જોઈએ જે પ્રકારનો એક પ્રેમનો સંબંધ હોવો જોઈએ એ ધીમે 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 પછી એ ક્ષીણ થતો જાય અને તેથી કે જ્યારે પોતાના અહંકારને મહત્વ મળે ત્યારે પછી સ્વામી વ્યક્તિને ઓછું મહત્વ મળે। પતિ પત્ની જે એકબીજાને મહત્વ આપે તો બરાબર છે પોતાને મહત્વ આપે એટલે પછી પેલાનું મહત્વ ના રહે એટલે પછી લાગણી દુભાયા જ કરવાની આવું થાય પણ એનો કોઈ ઉપાય જ નથી। એવું ના કહેવાય આપણાથી કે સ્ત્રીને સ્વાતંત્ર્ય એવું કહીએ તો કાંસે જ ચડાવી દે તેનું કહીએ તો કાંસે ચડાવી એટલે કહેવાય જ નહીં હિન્દુસ્તાનમાં જ ના કહેવાય બીજે બધે જવા દો અંતે એટલે
આ પ્રવચન છે કોઈ સાંભળે ધારો કે તો ફાંસી ચડાવે તમને, કે આવું બોલ્યા તમે સ્વામી થઈને આવું બોલો છો. આ ભાગવત અવધથી સમજાવવા જતા હશે અને એમાં એક વાક્ય કાઢો તમે અને પછી એને ચારે બાજુ ફેલાવો, એના જેવું છે આ બધું. પણ ચાલો, એટલે કે ટૂંકમાં આપણી સંસ્કૃતિ શું છે એ સમજાવે કે આ સંસ્કૃતિ આવી છે, અને જેટલે અંશે આપણે આપણી સંસ્કૃતિને વફાદાર રહી શકીએ એટલે અંશે આપોઆપ જ મર્યાદાનું પાલન થાય, અને તો ધર્મનું પાલન થાય તો પ્રજાનું રક્ષણ થાય. એટલે પેલી તો કહે છે કે એનો અર્થ એવો થયો કે બીજી બી સત્તા પર આવે એટલે સ્ત્રીઓ બધા પોતાના શરીરો ફાડી નાખવાના, હવે કોઈ નોકરી કરવા જવાનું નહીં, શરીર ફાડી નાખવાના, આમ કરવાનું. એક વાક્ય બોલ્યો નથી અને જે એને પર તૂટી નથી પડ્યા. ખરું ચાલે છે પણ હિન્દુસ્તાન પણ સારું છે, અને આપણે કહેવાય ભાઈ વાણી સ્વતંત્ર, વાણી સ્વાતંત્ર છે ને, એટલે જેને જે બોલવું હોય બોલવાનું સ્વાતંત્ર છે, લખવું એ લખવાનું સ્વાતંત્ર છે. મનો એમ પરિભૂત સેતર, પણ હિરણ્ય કશ્યપ શું કરું, બધી મર્યાદાઓ છીનવી લીધી, કોઈ મર્યાદા ના રહી, ધર્મ ના રહ્યો. એટલે મનુઓની શક્તિ ક્યાં છે, આ મર્યાદાઓનો અમલ કરવામાં, મર્યાદાઓનું પાલન કરાવવામાં. પણ પેલો અમના કરતા વધારે પ્રબળ હોવાના કારણે એમની પાસે મર્યાદાનું પાલન ન કરાવે. એટલે મનુઓ જે રાજાઓ છે એ જયારે પ્રજાની મર્યાદાનું પાલન ન કરાવી શકે, અમલ ન કરાવી શકે, ત્યારે પ્રજા કેવી છે અમર્યાદિત બની જાય. એટલે ત્યાં ધર્મની મર્યાદા ન રહે, કર્તવ્ય ના રહે. આ મર્યાદાના પાલનમાં શું છે, એક આત્મ સંયમ રહે જરૂરી છે. આપણે મર્યાદાનું પાલન કરવું હોય તો હંમેશા આત્મ સંયમ જરૂરી છે, મનો નિગ્રહ જરૂરી છે. પોતાના આવેગોમાં કાબુ ન રાખીએ તો આપણે મર્યાદાનું પાલન ન જ કરી શકીએ. દરેક મનનો સ્વાભાવિક આવેગ હોય જ છે, એ આવેગો દ્વારા આવેગોથી પ્રેરણ વર્તન કરીએ તો હિંસા થવાની જ છે. આવેગાત્મક વર્તનને કારણે કામ હોય, ક્રોધ હોય, જે કોઈ આવેગ હોય એ પ્રેરણે આપણે કર્મ કરીએ તો હિંસા થવાની જ છે. હિંસા ક્યારે રોકાય, આવેગોનું નિયંત્રણ થાય ત્યારે. એ ક્યારે થાય, જ્યારે મર્યાદાનું પાલન કરવામાં આવે. એ પ્રકારની સમાજમાં એક મૂલ્ય હોય કે મર્યાદાનું પાલન કરવું. એટલે એ થતું ત્યાંથી મનુઓ પોતે સ્વતંત્ર હતા. જયારે લોકો બી ઉપદ્રવ ના કરતા મનુને સમયમાં ભગવાન ભજન કરવાનું, સમય ક્યારે મળે, આખો દાડો લોકો જ કગળાટ કર્યા કરતા હોય અને ઉપદ્રવ કર્યા કરતા, એને બીજાને સમય મળે જ નહીં ને. એટલે ભગવાનનું ભજન કરતા બંધ થઈ ગયા એ લોકો, એમની ભજન છીનવી લીધું અને બધું મર્યાદા છીનવી લીધું. પરિભૂત સેતવ, આ સેતુઓ કહો, મર્યાદાઓ કહો, પરિભૂત થઈ ગઈ, પરિહૃત થઈ ગઈ, છીનવાઈ ગઈ. કઈ મર્યાદા, વર્ણાશ્રમની મર્યાદા. એટલે મનુઓ બિચારા પણ તેજ હિ તેજ તેજથી રહિત બની ગયા, નિસ્તેજ બની ગયા. ભવતા આમ કરીને પહેલી પંક્તિમાં પોતાની જે મુશ્કેલી છે એ રજૂ કરી, બીજી પંક્તિમાં ભગવાને શું ઉપકાર કર્યો એ રજૂ કરે છે. ભવતા ખલસ્ય ઉપસંવૃતઃ પ્રભો કરવામતે કિમ અનુસાધુ કિંકરાન. અધુના સખલ દિતિજ તયા ઉપસંવૃત્વયા ઉપસંવૃતઃ હતઃ. ભગવાન આપે આ દિતિનો પુત્ર હિરણ્યકશિપુ છે એનો આપે વધ કર્યો, અંતેથી હવે એમને અમારું ભજન પાછું મળી ગયું. ભગવાન આપ કહો કે અમે શું કરીએ, કે છે હે પ્રભુ, હે સ્વામીન, તે તો કેમ કૈંકર્યમ કરવામાં, હવે અમે આપની શું સેવા કરીએ આપ કહી દો. ટૂંકમાં અમે બસ આપને માટે હાજર છીએ, એને જ કિંકર કહેવાય સેવા. આ તો હું ના કરું ભાઈ, પણ સેવક એમ કે આ ના કરું, એને સેવક ના, કિંકર ના કહેવાય. કેમ ના કરો, કિંકર કોને કહેવાય, શું ના કરે, નહીં આ તો હું નહીં કરું, અમારું કામ નથી, આમ ના કરો, તો એને કિંકર ના કહેવાય. એટલે મનુ કહે છે કે ભગવાન આપનું શું કિંકર્ય કરીએ, શું સેવા કરીએ, કેમ અનુસાધે કિંકરાન અનુસાધી, અમે આપને કિંકરો છીએ, આપ અમને આજ્ઞા આપો. અસ્માન સાધી આજ્ઞા આપે, અમને આજ્ઞા આપો, આપનું શું સેવા કરીએ.
ચાલો આપણે અહીંયા જાય સમાપ્ત કરશું, આવતી વખતે બાકીનો લઈ લઈશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रे विनाशाय श्रीकृष्णाय वयं नमः. जन्माद्यस्य यतोऽन्वयादितरतः चार्थेष्वैज्ञस्वराद् तेने ब्रह्मरुदाय आदिकवये मुह्यन्ति यः सूरयः. तेजो वायुमृदा यथा विनिमयो यत्र त्रिसर्गो वृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि. ॐ शान्ति शान्ति शान्तिः. हरिः ॐ श्री